हेलो मित्रों, हूँ भावना मारू આજે તમારી સમક્ષ લાવી છું મેથી પાપડનું શાક। મિત્રો, મેથી ખાવી સ્વાસ્થ્ય માટે ખૂબ સારી છે। ઘણા લોકોને ડોક્ટર મેથી પલાળીને રોજે ખાવાનું કહે છે। તેનાથી પેટની તકલીફ, સાંધાની તકલીફ દૂર થાય છે। મેથી કડવી હોવાથી આપને ભાવે નહીં, તો આપણે આવી રીતે શાક બનાવીને પણ ખાઈ શકીએ। જરૂરી સામગ્રી: 50 ગ્રામ મેથી, तेल 3 થી 4 चमची, राई अर्धी चमची, आदू मरचा लसणनी पेस्ट 1 चमची, हींग अर्धी चमची, हळदर अर्धी चमची, मरचू 2 चमची, छास 1 वाटकी, मीठू 1 चमची, अड़दना पापड़ 2 થી 3, खांड 1 चमची। सौ प्रथम मेथी ने 4-5 कलाक पलाळीने बाफी लेवानी, जे मारी पासे अहीं तैयार ज छे। गैस पर एक कढ़ाई मूको, तेमां तेल नाखो, પછી તેમાં રાઈ, આદુ મરચા લસણની પેસ્ટ, હિંગ, હળદર, મરચું, ત્યારબાદ મેથી નાખીને હલાવી લો। 1 વાટકી છાશ નાખવી, મીઠું અને ખાંડ નાખવી, થોડી વાર ઉકળવા દો। ઉકળી જાય એટલે 2 થી 3 પાપડ લઈ શેકી લેવાના। આમ હાથ વડે પાપડનો ચૂડો કરી તેમાં નાખી દો। 2 મિનિટ ચડવા દો। ચડી જાય એટલે તેમાં લીલા ધાણા નાખી દો। તૈયાર થઈ ગયું મેથી પાપડનું શાક।